પહેલા તો મમ્મી ને બુનને જ મોકલજો. બહુ હોશિયારી મારતી બુને આમ છે બુને ગમે તે કીધું. ઓહો હો આ વર્ષથી આજ જોવા માટે તો આપણે એવા ઓલી કેમ પાછી જાય છે? છોકરાને લેવા ગઈ સાચે જેવું છે કંઈક બચારી રાહ જોવે છે. હા હવે આવી ગયો. આપણે ઉપર ચડીને આવશે એટલું બધું બહાર નીકળે. હા જો કે કૂદકા મારે છે. હવે એક જણ કરે છે ને એટલે પછી એ લોકો હિંમત આવી જાય છે. એટલે જ એમાં પેલી ના બચારી સેમ છે ને તો વાંધો ના એટલે મરી ગઈ ને એમાં. બતલાય ચડી જાય છે પેલા બાબા લોકો ગયા ને એને કર્યું. એ સ્વામિનારાયણ નહોતા જોતા એ લોકો ukitoka luko tutawapata tu. આપણે એટલે જ આવ્યા હતા Vuta na kumanga. બધા દોડે છે હવે આપણે બધા રાખી દઈએ જવું Jana wako milioni. જાય છે.